દોસ્તો, હવા, પાણી અને ખોરાક આ ત્રણ વસ્તુ માણસની ડેઇલી જરૂરિયાત અને આ ત્રણ વસ્તુના માધ્યમથી માણસના શરીરની અંદર આવતા ઝેરી તત્વો જેના કારણે માણસના કુદરતે દીધેલા અવયવો જે નબળા પડતા જાય છે અને અનેક પ્રોબ્લેમ વધતા જાય છે. તો એક એવા જ પ્રોબ્લેમની અમે તમને જાણ કરી રહ્યા છીએ, જે છે સુરતના સરથાણા જકાત નાકાની નજીકનો એક વિસ્તાર છે. શું નામ છે આપનું? ગીતાબેન પટેલ. ગીતાબેન પટેલ, અહીંયા સુરતનું તમારું એડ્રેસ બતાવો તો કયા વિસ્તારમાં રહ્યો છો તમે? વ્રજરાજ રેસિડેન્સી B3 102 નંબર. ઘર નંબર 102. ઘર નંબર 102. ઓકે. અને સરથાણા પોલીસ સ્ટેશનની બાજુમાં. હા. હવે તમારા પ્રોબ્લેમની કંઈક વાત કરો. તમને શું પ્રોબ્લેમ હતો, કેટલા સમયથી હતો, એની વાત કરો. મને પગમાં દુખાવો હતો, ગોઠણમાં, અને પગની નસો ફૂલી જતી હતી. હા. આ કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ તમે સહન કરતા હતા? એટલે આ હું 3 થી 4 વર્ષથી ને હતું મને થોડું. 3-4 વર્ષથી. દવા કઈ જગ્યાએ લેતા હતા તમે? દવા નવીન હોસ્પિટલ, લાલ દરવાજા. નવીન હોસ્પિટલ. તો એ દવા લેવાથી આમ શું થતું હતું તમને? એ દવા લેવાથી કોઈ જાતનો કઈ ફરક દેખાતો નહીં. પછી દવા લે ત્યાં સુધી સારું, પછી પાછી પ્રોબ્લેમ હતી એની. બરાબર છે. તો હાલમાં તમારે કયો છો હતા એ પ્રોબ્લેમ અત્યારે છે કે નથી? ના, અત્યારે નથી. તો એ પ્રોબ્લેમ તમે શેનાથી સારા કર્યા અને કઈ વસ્તુ લીધી હતી, કોણે તમને જાણ કરી હતી? યુટ્યુબ માધ્યમથી ને નેચરામોર કંપનીનું, નેટસપ કંપનીનું. હા, તે એનાથી યુટ્યુબ માંથી તમને જાણકારી મળેલી. અને તમે કઈ વસ્તુથી શરૂઆત કરી હતી? મેં પહેલા તો આ લીધેલી ઇઝી ડિટોક્સ. ઇઝી ડિટોક્સ. હવે ઇઝી ડિટોક્સ લીધા પછી તમારા શરીરમાં ફાયદો શું થયો તમને? મને કબજિયાતની પ્રોબ્લેમ હતી, એ દૂર થઈ ગઈ. ઓકે. ઇઝી ડિટોક્સ લીધા પછી તમારા જે ઘૂંટણ દુખતા હતા અને તમે કહો છો કે તમારી નસો ફૂલાઈ જતી હતી પગની, તો એના માટે તમે નેટસપનું શું લીધેલું? નેટસપનું આ પાવડર લીધેલો. અચ્છા. આ પાવડરના કેટલા ડબ્બા તમે પૂરા કર્યા? 3 ડબ્બા. અને દિવસમાં કેટલી વખત પીતા હતા? 2 વખત. દિવસમાં 2 વખત. ઓકે. તો આ પાવડર આની સાથે બીજું કઈ લીધેલું? કેપ્સ્યુલ લીધેલી. કઈ કેપ્સ્યુલ હતી? આપેલી જોઈન્ટ કેર. હવે આ પેકેટ કેટલા પૂરા કર્યા તમે? 12 પેકેટ પૂરા કર્યા. ઓકે. તો આ 12 પેકેટ કેપ્સ્યુલના અને 3 ડબ્બા પાવડરના, બરાબર? આટલું આ લીધા પછી જે તમે કહો છો દવાખાનાથી તમને ફાયદો નહોતો થયો, હવે આ વસ્તુ લીધા પછી હવે તમને કેવું લાગે છે? હવે મને સારું લાગે છે. આમ કઈ રીતે સારું લાગે છે? ચાલવામાં કેવું લાગે છે? ચાલવામાં પગ નથી દુખતા, પગથિયા ચડ ઉતર થઈ જાય છે, નસો ફૂલાતી નથી. નસો નથી ફૂલાતી. ઓકે. તમારી ઉંમર કેટલી છે? મારી ઉંમર 50. અમે દોસ્તો એટલા માટે આ પ્રશ્ન કરી રહ્યા છીએ કે આજે 35 વર્ષ પછીની વયના જે બી બહેનો હોય ને, એને મોટા ભાગે કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, હાલવા ચાલવામાં તકલીફો આજના ખોરાક પ્રમાણે, આજના વાતાવરણ પ્રમાણે થાય છે. તો એ મુજબ તમે કંઈક તમારી તંદુરસ્તીમાં બીજું શું કહેતા હતા? ઓપરેશનોની કંઈક વાત કરતા હતા તમે? મારે 5 ઓપરેશન થઈ ગયેલા છે શરીરમાં. તમારા બોડીમાં 5 ઓપરેશન થઈ ચૂક્યા છે, અને છતાં આ વસ્તુ ખાલી 3 ડબ્બા પાવડરના અને આ કેપ્સ્યુલના પેકેટ પીધા પછી હવે તમારું બોડી એકદમ ફિટ છે, કમ્પ્લીટ છે, બરાબર? તમારું સૌરાષ્ટ્રમાં વતન કયું છે? મોટી કોકાવાનો વતની છો. હવે આમનું થોડું રિવ્યુ લઈએ. આ તમારા દીકરી, આમણે તમને જાણકારી લઈને પ્રોડક્ટની. શું નામ છે તમારું? અનુબેન પટેલ. અનુબેન પટેલ. હવે આ વિશે તમે શું કહેવા માંગો છો અનુબેન? આ વિશે હું એ જ કહેવા માંગુ છું કે મારા મોમને અમે નવીન હોસ્પિટલમાંથી દવા લેતા 3-4 વર્ષથી ઓલમોસ્ટ એને પ્રોબ્લેમ્સ હતા, અને ડોક્ટરને કહેતા કે જે નસો ફૂલી જવાની વાત કરી, એક ડોક્ટરની ભાષામાં એને વેરીગોન્સ વેન્સ કહેવામાં આવે, કે એનું કોઈ પણ જાતનું આવતું નથી ટ્રીટમેન્ટ, એ જીવે ત્યાં સુધી એમનામ જ રહી છે, બરાબર? પણ માત્ર કે યુટ્યુબમાં હું એક દિવસ વિડીયો જોતી હતી કિશોરભાઈ બાબરિયાની ચેનલ પરથી, તો એમાંથી મને જાણકારી મળી પાવડર વિશે અને કેપ્સ્યુલ વિશે. તો પછી મને એમ થયું કે ના, કે આ વસ્તુ કર્યા જેવી છે. એટલે પછી મારા મોમને મેં સ્ટાર્ટ કરીને અત્યારે બહુ જબરજસ્ત એનું રિઝલ્ટ પરિણામથી આમ તમારો પરિવાર સંતુષ્ટ કેવો છે? બહુ જબરજસ્ત, સારી રીતે આમ સંતુષ્ટ છે આ પરિણામથી. અચ્છા. તો બીજા તમારા મોમ જેવા ઘણા બધા લોકો પીડિત છે, એનાથી પણ મોટી ઉંમરના વડીલો, તો એવા લોકોને તમારો વિડીયોના માધ્યમથી સંદેશ શું છે? બસ હું એક જ સંદેશ આપવા માંગીશ કે ઓલોપેથિક તરફ નહીં વળો, આયુર્વેદિક તરફ જાઓ. તમને એક તો પરિણામ સારું પણ મળશે, અને સાથે કે તમારી તંદુરસ્તી એકદમ જળવાઈ રહેશે. યસ, વેરી ગુડ. તમને પરિણામથી સંતોષ છે ને? હા. સરસ. તો તમે બંને જે જાણકારી આપી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.